नमस्कार मित्रों, वीडियो चालू करिया पहला जो तमे अमारी चैनल ने सब्सक्राइब न करी होय तो पहला अमारी चैनल ने सब्सक्राइब करो। अने दोस्तों, सब्सक्राइब नी बाजू में बेल आकार नो निशान छे तेने प्रेस करी दो, जेथी अमारी चैनल में कोई पण वीडियो आवे तो तमने तरत ज जाण थाय। चलो मित्रों, अमारी वाईजी डिजिटल यूट्यूब चैनल ना माध्यम थी हूँ आज बात करीश गुजरात ना एक एवा व्यक्ति नी के जेमणे शून्यमांथी सर्जन करी पोतानी जिंदगी में खूब ज कठिन परिश्रम करी आजे जेमनुं नाम करशनभाई पटेल निर्मा ग्रुप जेमनुं नाम बहुज मोटुं छे। तो मित्रों, आजे करशनभाई पटेल ना जन्म थी लईने आज सुधीनी बधी ज माहिती हूँ तमारी साथे शेर करवानो छुं। तो आ वीडियो छेल्ले सुधी जोजो अने आ वीडियो तमने सारो लागे तो तमे तमारा मित्रों साथे शेर करजो अने लाइक करजो। दोस्तों, करशनभाई पटेल नो जन्म 13 एप्रिल 1944 ना रोज गुजरात ना मेहसाणा मा आवेला रूपपुर गाम मा थयो हतो। करशनभाई पटेल ते एक सामान्य खेडूत परिवार मा जन्मेला हता। तेमना पिता कोळीदास पटेल ए एक सामान्य खेडूत हता। ते पोते खेती करी अने तेमनुं गुजरान चलावता हता। करशनभाई पटेले तेमना अभ्यास नी शुरुआत मेहसाणा नी स्कूल माथी करी। त्यारबाद तेओ पोतानो बीजो अभ्यास रसायण विज्ञान BSc मा तेमणे 21 वर्षनी उम्रे डिग्री मेळवी लीधेली। मित्रों, त्यार पछी करशनभाईए तेमनी पहेली नौकरीनी शरूआत अमदावादमां आवेली अरविंद कॉटन मिल जेमां लेब टेक्निशियन तरीके काम कर्युं। तेमां करशनभाईए तनतोड मेहनत करीने अरविंद मिलमां सारी एवी सफळता मेळवी। दोस्तो, नौकरीनी साथे करशनभाई पटेले ईस्वीसन 1969 पोताना ज घरनी पाछळ અને પોતાની જ દીકરીના નામ નિરુપમા પરથી ડિટર્જન્ટ પાવડર બનાવવાની શરૂઆત કરી, જેમનું નામ નિરમા ડિટર્જન્ટ પાવડર રાખ્યું અને આ પાવડર વેચવા માટે પોતાની જ સાયકલ પર જતા અને જે લોકો રસ્તામાં મળે તેમને આ પાવડર વેચતા હતા। ત્યારબાદ બીજા દિવસે જ્યારે કરશનભાઈ પટેલ નોકરી પર પાછા જાય છે ત્યારે તેઓ તેમની સાથે 20-25 પેકેટ નિરમા પાવડર સાથે લઈ જતા અને લોકોના ઘરે ઘરે જઈને તે પેકેટ વેચતા, જે પેકેટની કિંમત માત્ર 3 રૂપિયા રાખી હતી। તેની તુલનામાં બીજી કંપનીઓના ડિટર્જન્ટ પાવડર 12-13 રૂપિયા હતો અને નિરમા પાવડર ઓછા ભાવમાં સારી ગુણવત્તાવાળો હતો। આ રીતે કરશનભાઈએ ખૂબ જ મહેનત કરીને નિરમા પાવડરને સફળ બનાવ્યો। દોસ્તો, ત્યાર પછી થોડા જ વર્ષોમાં કરશનભાઈએ પોતાની નોકરી છોડી દીધી અને ઈસવીસન 1973 અમદાવાદ નજીક એક નાની ફેક્ટરી ચાલુ કરી। ત્યાર પછી મિત્રો, કરશનભાઈ પટેલે ગુજરાત સિવાયના ભારતના ઘણા બધા રાજ્યોમાં પણ સેલિંગ વધાર્યું। તે સમયે કરશનભાઈ બીજા રાજ્યોમાં પોતાની છાપ છોડવામાં અસમર્થ રહ્યા, કારણ કે રિટેલર અને હોલસેલર વેપારીઓ માલ તો ખરીદી લેતા પણ તે માલનું પેમેન્ટ આપવામાં બહુ જ લેટ કરતા, તેથી કંપનીની કેશ રોલિંગ પર ખૂબ જ અસર પડી। તેથી કરશનભાઈ પટેલે તેમની કંપનીમાં મીટિંગ કરી અને મીટિંગમાં ચર્ચા કરી કે નિરમા કંપનીનો બધો જ માલ વેપારી પાસેથી પાછો લઈ લેવા જણાવ્યું। ત્યારબાદ દોસ્તો, કરશનભાઈ પટેલને વિચાર આવ્યો કે રેડિયો અને ટેલિવિઝનના માધ્યમથી નિરમા ડિટર્જન્ટ પાવડરનો પ્રચાર કરીશું। ત્યારબાદ નિરમા ડિટર્જન્ટ પાવડરની એક એડવર્ટાઇઝ બનાવી અને રેડિયો અને ટેલિવિઝન દ્વારા પ્રચાર કરવાનું ચાલુ કર્યું। ત્યારબાદ દોસ્તો, આ પ્રચારથી નિરમા પાવડર લોકોના ઘરે ઘરે પહોંચતા કરી દીધા। ત્યારબાદ નિરમા પાવડરની માર્કેટમાં માંગ વધવા લાગી, તેથી બધા જ વેપારી જેમ કે હોલસેલર અને રિટેલર પાવડરની ખરીદી કરવા માટે પહોંચી ગયા। ત્યારે કરશનભાઈ પટેલના નીતિ નિયમ મુજબ વેપારીઓ ખરીદી કરવા લાગ્યા। દોસ્તો, ત્યારબાદ નિરમાએ ડિટર્જન્ટ માર્કેટમાં એક અલગ જ ક્રાંતિ ઊભી કરી। મિત્રો, તે સમયે ડિટર્જન્ટ માર્કેટમાં વિદેશી કંપનીઓ જેવી કે હિન્દુસ્તાન લીવરનું માર્કેટ ખૂબ જ વધારે નામ હતું, પણ કરશનભાઈ પટેલ પોતાની મહેનત અને લગનથી નિરમા ડિટર્જન્ટ પાવડર બધાથી વધારે વેચતો પાવડર બની ગયો। આ રીતે દોસ્તો, નિરમા બ્રાન્ડનું નામ ઓછી કિંમતવાળું નામ થઈ ગયું। ત્યાર પછી કરશનભાઈ પટેલે ઈસવીસન 1995 અમદાવાદ સિટીમાં નિરમા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કોલેજ ચાલુ કરી અને સાથે સાથે નિરમા લેબની પણ સ્થાપના કરી। ત્યાર પછી મિત્રો, ઈસવીસન 1997 ગુજરાતમાં આવેલા ભાવનગર સિટીમાં કરશનભાઈ પટેલે નિરમા કંપનીની સ્થાપના કરી, જે આજે ભારતમાં ઘણું જ મોટું નામ ધરાવે છે। અને દોસ્તો, નિરમાનું વાર્ષિક ટર્નઓવર અંદાજિત 2500 કરોડ રૂપિયાને શેર કરી ગયું છે। જી હા દોસ્તો, આના સિવાય કરશનભાઈ પટેલે અનેક સિટીમાં પોતાના પ્લાન્ટની શરૂઆત કરેલ છે।
ઈસવીસન 2004 સુધીમાં લગભગ 14,000 માણસોને નોકરી ઉપર રાખી ચૂક્યા હતા અને ત્યાર પછી કરશનભાઈ પટેલે મોટા ઉચ્ચ માણસને ધ્યાને લઈને બજારમાં નિરમાએ નિરમા બ્યુટી સાબુ, પ્રીમિયમ પાવડર, સુપર નિરમા ડિટર્જન્ટ જેવી અનેક પ્રોડક્ટ બજારમાં લોન્ચ કરી અને સાથે નિરમાએ શેમ્પૂ અને ટૂથપેસ્ટ પણ લોન્ચ કર્યા. પણ કરશનભાઈ પટેલને તેમાં સફળતા ના મળી. દોસ્તો, ત્યાર પછી કરશનભાઈ પટેલે થોડા સમયમાં શુદ્ધ નામથી નમક બજારમાં લોન્ચ કર્યું અને તેમાં સારો એવો પ્રતિસાદ મેળવ્યો. પછી કરશનભાઈ પટેલે દેશમાં પોતાની ઓળખ ઊભી કરી. તે પછી તેમણે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ પગ મૂક્યો અને બાંગ્લાદેશ સાથે સંયુક્ત સાહસની સ્થાપના કરી. સાથે ચીન, આફ્રિકા અને એશિયાના અનેક રાજ્યો તરફ પોતાની કંપનીની સ્થાપના કરવા માટે વળ્યા. દોસ્તો, આ રીતે કરશનભાઈ પટેલે માર્કેટિંગ માધ્યમો અને પદ્ધતિઓથી ગ્રાહકોના દિલ જીતી લીધા. એટલે જ દોસ્તો, આજે કરશનભાઈ પટેલને ભારતના લોકો બ્રાન્ડ નિરમા કંપનીના કરશનભાઈ પટેલથી ઓળખે છે. એટલે જ દોસ્તો, કરશનભાઈ પટેલ એ એક ગુજરાતનું ગૌરવ છે. મિત્રો, કરશનભાઈ પટેલ આ સિવાય પણ લોકોની મદદ માટે અલગ અલગ શહેરમાં નિરમા ફાઉન્ડેશન અને નિરમા ટ્રસ્ટ જેવી અનેક સંસ્થાઓ ચલાવે છે. દોસ્તો, આ હતી કરશનભાઈની જીવનશૈલી. તો આ વિડીયોના માધ્યમથી અને કરશનભાઈની જીવનશૈલી ઉપરથી તમને એક સારી એવી પ્રેરણા અને મોટિવેશન પ્રાપ્ત થાય. જય જય ગરવી ગુજરાત. દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો. આભાર.